નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરમાં આપણે સંચાલનનું મહત્વ જોયું હતું. હવે આવે છે સંચાલન જે છે એ વિજ્ઞાન, કળા અને વ્યવસાય તરીકે સ્વીકારવામાં આવે છે. બરાબર? તો સંચાલન એક વિજ્ઞાન છે. પહેલા તો આપણે વિજ્ઞાન એટલે શું એ જોઈ લઈએ. બરાબર? વિજ્ઞાન એટલે વ્યવસ્થિત વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન. બરાબર? વ્યવસ્થિત અને વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન કે જેમાં નિયમો, સિદ્ધાંત તારવી શકાય, કાર્યકારણનો સંબંધો સ્થાપી શકાય, તેને વિજ્ઞાન તરીકે ઓળખવામાં આવે છે. બરાબર? વિજ્ઞાન એટલે શું? તો કે જે વ્યવસ્થિત અને વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન હોય. બરાબર? કે જેને નિયમ, સિદ્ધાંત તારવી શકાય. બરાબર? કોઈ હકીકત જે છે એનું તારણ કાઢી શકાય, સર્વ સ્વીકૃત હોય. બરાબર? અને કાર્યકારણનો સંબંધ સ્થાપી શકાય, એને વિજ્ઞાન તરીકે ઓળખવામાં આવે છે. અત્યારે હાલમાં પણ જે સંચાલન છે એને વિજ્ઞાન તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે સંચાલન છે એને પણ વિજ્ઞાનની જેમ આગવા સિદ્ધાંત છે એને આધારે જ આપણે જ્યોર્જ ટેરીની સંચાલનની વ્યાખ્યા જોઈ તેમાં 6M. બરાબર? તો એનો ઉપયોગ જે છે એ સિદ્ધાંતને આધીન જ કરવામાં આવે છે. એટલા માટે સંચાલન જે છે એને વિજ્ઞાન તરીકે ઓળખવામાં આવે છે. વિજ્ઞાનની જેમ એને પણ આગવા સિદ્ધાંત છે અને એને અનુરૂપ જે કાર્ય છે એ કરી શકાય છે. બરાબર? એટલા માટે સંચાલન છે એક વિજ્ઞાન તરીકે ઓળખવામાં આવે છે. જ્યોર્જ ટેરી કહે છે કે વિજ્ઞાન વ્યક્તિને જાણવાનું શીખવે છે. વિજ્ઞાન જે છે એ વ્યક્તિને જાણવાનું શીખવે છે. સાયન્સ ટીચીસ વન ટુ નો. બરાબર? મતલબ કે વિજ્ઞાન છે એ વ્યક્તિને જાણવાનું શીખવે છે. એટલા માટે સંચાલન છે એક વિજ્ઞાન તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ છે સંચાલન છે એક કળા. કળા એટલે શું? કે વ્યક્તિમાં જે રહેલી આવડત, કૌશલ્ય, બરાબર, એને કળા તરીકે ઓળખવામાં આવે છે. જ્ઞાન છે એ મેળવી લીધું પણ એનો યોગ્ય ઉપયોગ કરવો એને કળા તરીકે ઓળખવામાં આવે છે. કાર્ય કરવામાં વ્યક્તિનું જે કૌશલ્ય છે, બરાબર, જે નિપુણતા છે, જે આવડત છે, એને આપણે કળા તરીકે ઓળખવામાં આવે છે. અને એના માટે સૈદ્ધાંતિક જ્ઞાનની પણ જરૂર પડે છે. બરાબર? તમે જે સૈદ્ધાંતિક જ્ઞાન મેળવ્યું છે એને અમલમાં મૂકવામાં આવે એને કળા તરીકે ઓળખવામાં આવે છે. બરાબર? એટલે વ્યક્તિનું જે બુદ્ધિ ચાતુર્ય, કૌશલ્ય, આવડત, કુશાગ્ર બુદ્ધિ, આના કારણે જે એને સૈદ્ધાંતિક જ્ઞાન મેળવ્યું છે એનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે એને કળા તરીકે ઓળખવામાં આવે છે. બરાબર? એટલા માટે જ્યોર્જ ટેરી કહે છે કે કળા છે એ વ્યક્તિને કામ કરવાનું શીખવે છે. વિજ્ઞાન છે એ વ્યક્તિને જાણવાનું શીખવે છે અને કળા છે એ વ્યક્તિને કામ કરવાનું શીખવે છે. મતલબ આર્ટ ટીચીસ વન ટુ ડુ. વ્યક્તિ જે છે એને કામ કઈ રીતે કરવું એ કળા છે એ શીખવે છે. બરાબર? એટલા માટે જ કે જે સંચાલન જે છે એ વિજ્ઞાન તરીકે પણ ઓળખવામાં આવે છે, સંચાલન જે છે એ કળા તરીકે પણ ઓળખવામાં આવે છે. મતલબ કે સંચાલન છે એ ભૌતિક શાસ્ત્ર જેવું શુદ્ધ વિજ્ઞાન પણ નથી અને શિલ્પ જેવી શુદ્ધ કળા પણ નથી. મતલબ કે સંચાલન જે છે એ કળા અને વિજ્ઞાન આ બંનેનો સમન્વય જોવા મળે છે. બરાબર? કે સંચાલન એ કળા તરીકે પણ ઓળખવામાં આવે છે અને સંચાલન જે છે એને વિજ્ઞાન તરીકે પણ ઓળખવામાં આવે છે. તેથી કહી શકાય કે સંચાલન જે છે એ કળા અને વિજ્ઞાન આ બંનેનો સમન્વય જોવા મળે છે. કારણ કે સંચાલન ભૌતિક શાસ્ત્ર જેવું શુદ્ધ નથી. એના સિદ્ધાંતો જે છે એને જ આધીન કાર્ય થાય એવું શુદ્ધ વિજ્ઞાન પણ નથી અને જે શિલ્પમાં જે કળા હોય એ પ્રમાણેનું જે છે એ પણ સંચાલન નથી. એટલા માટે શિલ્પ જેવું શુદ્ધ કળા પણ નથી, પરંતુ બંનેનો સમન્વય છે એ જોવા મળે છે. આ તમને 2 માર્ક્સમાં એવું પૂછી શકે કે સંચાલન એ કળા અને વિજ્ઞાનનો સમન્વય જોવા મળે છે. વિધાન સમજાવો તો આ રીતે તમે લખી શકો. બરાબર? કે વિજ્ઞાનની જેમ આગવા સિદ્ધાંત પણ છે, હકીકતને લીધે જ જે સર્વ સ્વીકૃત બન્યા છે એના અલગ અલગ સિદ્ધાંત પણ છે અને કળા પણ છે. બરાબર? પરંતુ ભૌતિક શાસ્ત્ર અને શિલ્પ જેવું શુદ્ધ કળા અને વિજ્ઞાન નથી, પરંતુ બંનેનો સમન્વય જોવા મળે છે. હવે આવે છે સંચાલન છે એને હાલમાં એક વ્યવસાય તરીકે ઓળખવામાં આવે છે. વ્યવસાય એટલે શું? તો જેમાં વિશિષ્ટ પ્રકારના જ્ઞાનની જરૂર પડે અને એ જે જ્ઞાન મેળવી એના બદલામાં જે ફી વસૂલ કરવામાં આવે એને આપણે વ્યવસાય તરીકે ઓળખીએ છીએ.
બરાબર, કે કોઈ વ્યક્તિએ વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન મેળવવું હોય અને આ જ્ઞાનનો ઉપયોગ કરી સેવા આપે અને એના બદલામાં ફી વસૂલ કરે એને આપણે વ્યવસાય તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે ડૉક્ટર જે છે એ તમને તપાસી દવા આપે એના બદલામાં ફી વસૂલ કરે, આ વ્યવસાય છે. સીએ બરાબર, વકીલ આ જે કરે છે એને વ્યવસાય તરીકે ઓળખવામાં આવે છે. હાલના આધુનિક યુગમાં સંચાલન છે એને પણ એક વ્યવસાય તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે એમાં સંચાલન જે છે એમાં પણ એક વિશિષ્ટ પ્રકારના જ્ઞાનની જરૂર પડે છે. બરાબર, તો જોઈએ 3 માર્ક્સમાં તમને પૂછાઈ શકે સંચાલન એક વ્યવસાય તરીકે સ્વીકારવામાં આવે છે, વિધાન સમજાવો, અથવા તો સંચાલન એક વ્યવસાય છે સમજાવો. તો સંચાલન જે છે એ અત્યારે હાલના આધુનિક યુગમાં વ્યવસાય તરીકે સ્વીકારવામાં આવે છે, કારણ કે તેમાં પણ વિશિષ્ટ પ્રકારના જ્ઞાનની જરૂર પડે છે. બરાબર, એટલા માટે હવે જોઈએ પહેલો મુદ્દો, વિશિષ્ટ પ્રકારના જ્ઞાનની જરૂર. બરાબર, તો સંચાલન જે છે એમાં વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન મેળવવું જરૂરી છે. જેમ કે ડૉક્ટર જે છે એ બનવા માટે MBBS છે, MS છે, બરાબર, તો આ જે ડિગ્રી મેળવવી પડે છે એવી જ રીતના સંચાલક જે છે એને પણ BBA અને MBA જે છે એની ડિગ્રી મેળવવી પડે, મતલબ બેચલર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન, માસ્ટર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન. બરાબર, તો સંચાલક માટે પણ જે છે એ BBA અને MBA જે છે એની ડિગ્રી મેળવવી પડે છે. નેક્સ્ટ છે જ્ઞાનમાં વૃદ્ધિ અને સંશોધન. બરાબર, કે જે સંચાલન જે છે એક વ્યવસાય તરીકે, મતલબ કે સંચાલન છે એમાં પણ અનુભવ જે છે એના આધારે જ કાર્ય થાય છે અને તાલીમ મેળવી અને જે સંચાલન છે એ કરવામાં આવે છે, એટલા માટે સંચાલન જે છે એને વ્યવસાય તરીકે સ્વીકારવામાં આવે છે. ત્રીજો પોઈન્ટ આવે છે વ્યવસાયી મંડળો. બરાબર, આપણે જેમ બધા જ વ્યવસાય છે એમાં વ્યવસાયી મંડળો હોય છે એવી જ રીતના સંચાલન જે છે એમાં પણ વ્યવસાયી મંડળો હોય છે. ત્યારે હાલમાં ભારતમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે જે સંચાલનની તાલીમ આપતી જે સંસ્થા કામ કરે છે, IIM, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ. બરાબર, તો આ જે છે એ સંચાલનનું શિક્ષણ આપે છે. એ બધા જ જે વ્યવસાયિક છે એમાં જે મંડળો કામ કરે છે એવી જ રીતના આ જે છે IIM, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ, એ સંચાલનની તાલીમ આપવાનું કામ કરે છે, જે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે. નેક્સ્ટ છે આચારસંહિતાનું પાલન. બરાબર, વ્યવસાય જે છે એમાં જે બધા વ્યવસાયમાં નીતિ નિયમોનું પાલન કરવું પડે, નિયમોનું પાલન કરવું પડે, આચારસંહિતાનું પાલન કરવું પડે, એવી જ રીતના સંચાલન જે છે એમાં પણ આચારસંહિતાનું પાલન કરવું પડે, વફાદાર રહેવું પડે. બરાબર, નેક્સ્ટ છે નૈતિક જવાબદારી. દરેક જે વ્યવસાય છે એમાં જે રીતે નૈતિક જવાબદારી જે ફરજ છે એ પ્રમાણેનું કામ કરવામાં આવે એવી જ રીતના સંચાલન જે છે એની પણ નૈતિક જવાબદારી છે, ફરજ છે કે એને પ્રમાણિક કઈ રીતે રહેવું, વફાદાર રહેવું પડે. બરાબર, જે કાર્ય જે જગ્યાએ કરે છે તો એ જે છે એને વફાદાર રહેવું પડે. દાખલા તરીકે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જે છે એ પોતાનો જે વ્યવસાય કરે છે એમાં જે એના અસલની માહિતી જાહેર ન કરવી, એના માટે એને વફાદાર રહેવું, એના માટે પ્રામાણિક રહેવું. બરાબર, તો દરેક વ્યવસાયની જેમ અહીંયા સંચાલન છે એમાં પણ સંચાલકની એમાં પણ જે છે એની જવાબદારી છે કે જે જગ્યાએ કામ કરે છે ત્યાં વફાદારી અને પ્રમાણિકતાથી કામ કરવું. બરાબર, તો અત્યારે જે સંચાલન છે એ વિજ્ઞાન અને કળા તરીકે સ્વીકારવામાં આવે છે, સંચાલન છે એક વ્યવસાય તરીકે સ્વીકારવામાં આવે છે. બરાબર, હવે નેક્સ્ટ પીરિયડમાં આગળ આપણે જોઈશું. ઘરે રહો.